હેલો ફ્રેન્ડ્સ, હું ભાવના રાઠોડ મારી ચેનલ રસોઈ की रानी માં તમારું સ્વાગત છે। આવી શિયાળાની ઠંડીમાં ગરમા ગરમ સૂપ પીવાનું કોની ન ગમે। તો ખૂબ જ સ્વાદિષ્ટ અને તીખો ખાટો મીઠો એવો હેલ્ધી ટોમેટો સૂપ બનાવીશું આજે આપણે। તો ચાલો સામગ્રી જોઈ લઈએ। એકદમ ફ્રેશ ટામેટા લીધા છે અને એ પણ લાલ એકદમ અને સારી રીતે ધોઈ લીધા છે। મરચાને 2 કટિંગ કરી લીધા છે, આદુ અને લસણને કટિંગ કરી લીધું છે અને કોથમીરને કટિંગ કરી લીધા છે। તો ચાલો હવે બનાવી લઈએ। ટામેટાને આ રીતે મોટા મોટા ટુકડા કરવાના છે કારણ કે આપણે કુકરમાં તેને બાફી લેવાના છે। આ રીતે બધા ટામેટાને કટિંગ કરી લઈશું અને કુકરમાં બધા ટામેટાને ઉમેરી લઈશું। ટામેટા ઉમેરી અને કટિંગ કરેલા મરચાંને ઉમેરી લઈશું, આદુને ઉમેરી લઈશું અને કટિંગ કરેલું લસણ ઉમેરી લઈશું, કોથમીરને પણ ઉમેરી લઈશું। થોડું પાણી ઉમેરી અને 2 થી 3 સીટી વગાડી લઈશું આપણે। 2 થી 3 સીટી થઈ ગઈ છે અને આપણા ટામેટા પણ એકદમ ચડી ગયા છે, જોઈ શકો છો તમે। હવે એક ગળણીમાં આ રીતે લઈ લેવાનું છે અને જે પાણી વધે તેને રહેવા દઈશું। મિક્સર જારમાં ઉમેરી લઈશું અને ક્રશ કરી લઈશું। આ રીતે ગળણીમાં લઈ અને જે પાણી વધ્યું હતું તેને પણ ઉમેરી લઈશું। ચમચીની મદદથી આ રીતે પ્રેસ કરી અને બધું જ ગાળી લેવાનું છે। બધું જ ટોમેટોનો સૂપ આપણો ગળાઈ ગયો છે અને આ રીતે ચમચીથી પ્રેસ કરી દબાવીને બધો સૂપને ગાળી લેવાનો છે અને જે બી અને છોતરાનો ભાગ હશે તે નીકળી જશે। હવે એક પેનમાં અડધી ચમચી ઘી ઉમેરી લઈશું। આ સૂપ ઘીમાં બનાવવાથી ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે। તજનો ટુકડો, 2 લવિંગ અને તમાલપત્ર ઉમેરીશું। હવે સૂપને ઉમેરી લઈશું। 1 ગ્લાસ પાણી ઉમેરીશું। સારી રીતે મિક્સ કરી લઈશું। સ્વાદ મુજબ મીઠું ઉમેરી લઈશું। ચાટ મસાલો ઉમેરી લઈશું, મરી પાવડર ઉમેરી લઈશું ને જીરું પાવડર ઉમેરી લઈશું થોડું। બરાબર મિક્સ કરી લઈશું। 3 થી 4 મિનિટ જેવો સૂપને ઉકાળીશું આપણે। હવે ખાટો સૂપ હોય એને મીડિયમ લેવલમાં કરવા માટે થોડી ખાંડ ઉમેરીશું એટલે ખાટો મીઠો સૂપ તૈયાર થાય। હવે સારી રીતે ઉકાળી લઈશું। જે તમાલપત્ર અને તજ ઉમેર્યા હતા તેને આપણે કાઢી લઈશું। મેં ફ્રેશ મલાઈ લીધી છે। મલાઈ ઉમેરવાથી થોડો કલર ચેન્જ થશે પણ સ્વાદમાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે। હવે કોર્નસ્ટાર્ચમાં પાણી ઉમેરી અને મિક્સ કરી લેવાનું છે અને થોડું થોડું ઉમેરતા જવાનું છે અને હલાવતા રહેવાનું છે। તો એકદમ રેસ્ટોરન્ટ જેવો સૂપ તૈયાર થશે આપણો અને આ સૂપ હેલ્ધી પણ હોય છે। તો શિયાળાની ઋતુમાં સારો લાગે છે અને હેલ્ધી પણ હોય છે। તો ચાલો હવે સર્વ કરી લઈએ સૂપને। તો આ સૂપ તમે પણ બનાવો અને મને કોમેન્ટમાં કહેજો કે કેવો લાગ્યો આ સૂપ। તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં। એની બાજુમાં બેલ આઇકન બટન છે તેને પણ પ્રેસ કરી લેજો।
તમે મારો વિડીયો છેલ્લે સુધી જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો આજે બસ આટલું જ. હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ.